Good morning and welcome to Gyanmanjari Vidyapith digital platform. I, Manish is going to take your economics chapter number 5, poverty. In last lecture, we have discussed about absolute poverty. Today, we will discuss about relative poverty. Let's start our topic. In the concept of absolute poverty, the minimum consumption expenditure required for satisfying minimum needs is taken into consideration, but in the concept of relative poverty, income inequality existing in different groups of people living in society is considered. Commonly in every economy, income disparity is seen that case lower income class is considered relatively poor than the higher income class. તો અહીંયા શું કહે છે કે ભાઈ આપણે એબ્સોલ્યુટ પોવર્ટીમાં જોયું તો કે મિનિમમ બેઝિક નીડ્સ રિક્વાયર્ડ કરતી હોય છે તો એને આપણે સેટિસ્ફાય કરવા માટેનું કામ એબ્સોલ્યુટ પોવર્ટીમાં. બટ અહીંયા રિલેટિવ પોવર્ટીમાં શું વાત કરવામાં આવે તો કે રિલેટિવ પોવર્ટીમાં વાત કરી છે કે કોમન કન્સિડરેશન કરવાના આવે છે. શું કન્સિડર કરવામાં આવે છે તો કે there is a consideration that income disparity between the two people. એમ સિમ્પલી આપણે વાત કરીએ કે કોઈ માણસોની વચ્ચે ઇન્કમની જે ડિફરન્ટ છે વિધિન ડિફરન્ટ ઓફ ડિફરન્ટ ગ્રુપ્સ, કોઈ પૈસાવાળા પાસે કેટલી ઇન્કમ છે તો ગરીબ પાસે કેટલી ઇન્કમ, તો આ બેની વચ્ચેની જીવન ધોરણ બધું બદલાઈ જતું હોય છે. તો આ રિલેટિવ પોવર્ટીની વાત કરવામાં, રિલેટિવ પોવર્ટી આની વાત કરે છે. જોઈએ, to study relative poverty, society is divided into different income groups and unequal distribution of income is studied. Relative poverty exhibits the level of income inequality among different class of people. તો રિલેટિવ પોવર્ટીમાં શું કહેते તો ત્યાં ડિફરન્ટ ગ્રુપ્સ પાડવામાં આવ્યા છે એઝ પર ઇન્કમના બેઝિસ ઉપર ડિફરન્ટ ગ્રુપ્સ પાડવામાં આવ્યા છે. અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ ઇઝ સ્ટડીડ. આફ્ટરવર્ડ્સ unequal distribution of income is studied. Relative poverty exhibits the level of income inequality among the different class. તો એ શું કહે છે કે ડિફરન્ટ ક્લાસ ઓફ પીપલ છે તો ડિફરન્ટ ક્લાસ ઓફ પીપલ્સમાં એ જે એની લેવલ એક્ઝિસ્ટ કરતું હોય એની વાત કરવામાં આવી છે. તો જોઈએ, ઇટ ઇઝ આર્ગ્યુડ ઇન કોન્ટેક્સ્ટ ઓફ ઇન્ડિયા ધેટ એઝ એ રેપિડ ડેવલપિંગ ઇકોનોમી ઇન્સ્ટેડ ઓફ સ્ટડિંગ ધ કોન્સેપ્ટ ઓફ પોવર્ટી એન્ડ પોવર્ટી લાઇન, રિલેટિવ પોવર્ટી ઓર અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ શુડ બી કન્સિડર્ડ. તો અહીંયા શું કહે છે કે ભાઈ ઇન્ડિયા જેવા દેશમાં, ઇન્ડિયા જેવો વિકાસશીલ દેશ, વિકસિત તો ન કહી શકીએ પણ વિકાસશીલ દેશ જ્યાં પોવર્ટી ખૂબ છે, મેક્ઝિમમ પીપલ આર ધેર ઇન પોવર્ટી લાઇન. અત્યારે આપણે જોયું હતું તો નિયર બાય 23% પોપ્યુલેશન વોઝ અંડર પોવર્ટી લાઇન, તો કે પોવર્ટી હતી, ગરીબાઈ છે. તો એ ગરીબીવાળા દેશમાં આ એ પોવર્ટી કે પોવર્ટી લાઇનવાળું સ્કેલ આપણે ધ્યાનમાં રાખવું કે એની કરતાં એમ કહે છે કે ઇટ ઇઝ બેટર that you study relative poverty or unequal distribution of income is better to study considering the poverty and poverty line. તો એની કરતાં તમારે આમાં વધારે ધ્યાન દેવું જોઈએ. ક્લિયર? The concept of relative poverty can be studied with the help of hypothetical example. For example, a nation's population is divided on the basis of 5 income groups. તો નેશનની ઇન્કમ કેટલા ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવી છે તો કે રિલેટિવ પોવર્ટી હવે આપણે સમજીએ તો રિલેટિવ પોવર્ટી આપણે શું કહેતું હતું, એ ડિસ્ટ્રીબ્યુશન ઓફ અનઇક્વલ ઇન્કમની વાત કરી, તો ડિફરન્ટ ગ્રુપ્સની વાત કરતી હતી. તો હવે એને કઈ રીતે કરવાનું તો એ આપણને વાત કરે છે ધેટ ધ કોન્સેપ્ટ ઓફ રિલેટિવ પોવર્ટી કેન બી કન્સિડર્ડ વિથ ધ હેલ્પ ઓફ હાઇપોથેટિકલ એક્ઝામ્પલ. તો એક એક્ઝામ્પલ ધારો કે નેશનલ પોપ્યુલેશન ઇઝ ડિવાઇડેડ ઓન ધ બેઝિસ ઓફ 5 ઇન્કમ ગ્રુપ્સ. તો 5 અલગ અલગ ગ્રુપ પાડવાની વાત કરવામાં આવી છે તે આપણે અહીંયા જોઈએ. તો ગ્રુપ નંબર 1 જે ટેબલ નંબર 5.3માં આપણે જોઈએ તો કે ગ્રુપ નંબર 1 જેની ઇન્કમ 0 થી 30,000 સુધીની હોય તેને ગ્રુપ નંબર 1માં ઇન્ક્લુડ કરો. ગ્રુપ નંબર 2માં 30 to 1 lakh, ગ્રુપ નંબર 3 1 lakh to 3 lakh, ગ્રુપ નંબર 5 3 lakh to 10 lakh અને ગ્રુપ નંબર 5 10 lakh એન્ડ એબાવ. તો આવી રીતે એક અલગ અલગ ડિફરન્ટ 5 ગ્રુપ્સ બનાવવામાં આવ્યા છે જે આપણે ટેબલ નંબર 5માં જોઈએ છીએ. એક સાઈડ ગ્રુપ છે અને એક સાઈડ ઇન્કમ ગ્રુપ છે. તો ગ્રુપ નંબર 1 એની ઇન્કમ કેટલી હશે તો કે 0 to 30,000 સુધી. પછી ગ્રુપ નંબર 2 એની ઇન્કમ કેટલી હશે તો કે 30,000 to 1 lakh જેટલી. ગ્રુપ નંબર 3 કેટલી હશે એની ઇન્કમ તો 1 lakh to 3 lakhs. ગ્રુપ નંબર 5 એની 3 lakhs to 10 lakhs અને ગ્રુપ નંબર 5માં 3 lakh to 4 ગ્રુપ નંબર 4માં 3 lakh to 10 lakh
અને ગ્રુપ નંબર 5માં 10 લાખ એન્ડ અબાવ. તો હવે આપણે જોઈએ એનું એક્સપ્લેનેશન. તો in the above example, the class in group 2 has more income than the class income of people in group 1. તો અહીંયા શું કહે છે કે ક્લાસ 2 કરતાં ગ્રુપ 1ની ઇન્કમ ઓછી છે, તો ગ્રુપ 2ની ઇન્કમ વધારે ગણાય છે. તો કઈ રીતે જોઈએ? તો હવે એમાં ફેર શું છે? ઇટ કેન બી સેડ ધેટ પીપલ ઇન ગ્રુપ 1 આર રિલેટિવલી પુઅર ધેન ગ્રુપ 2. તો આની ઉપરથી એમ કહેવામાં આવ્યું કે ગ્રુપ 2 ઇન્કમવાળા આર રીચર ધેન ગ્રુપ 1, એટલે કે ગ્રુપ 1 વાળા રિલેટિવલી પુઅર છે કન્સિડરિંગ ટુ ગ્રુપ 2. But the people of group 2 has lower income than income people in group 3, 4, 5. Hence, people of group 2 are relatively poor than group 3, 4, 5. તો અહીંયા આપણે વાત કરી કે ભાઈ ગ્રુપ 2 કરતાં રિલેટિવ પુઅર ગ્રુપ 1 કહેવાય, બટ ગ્રુપ 2 છે એ ગ્રુપ 3, 4, 5 કરતાં રિલેટિવ પુઅર છે, એની ઇન્કમ 3, 4, 5 ગ્રુપ કરતાં ઓછી છે. તો અહીંયા આપણે એમ સમજવાનું કે ભાઈ ગ્રુપ 1 છે એ રિલેટિવ પુઅર ટુ ગ્રુપ 2 છે, ગ્રુપ 2 એ રિલેટિવલી પુઅર ટુ 3 છે, ગ્રુપ 3 છે એ રિલેટિવલી પુઅર ટુ ગ્રુપ 5 છે, અને ગ્રુપ 5 ઇઝ ધ હાઈએસ્ટ ઇન્કમ. એ પુઅરમાં એ આ બધાના કન્સિડરેશનમાં પુઅરમાં નથી આવતા. બસ ઇન્કમ આટલી હોય તો ઇનફ જ કહેવાય 3 to 10 lakhs. બટ આ રિલેટિવલી પુઅરની પોવર્ટીનું કોન્સેપ્ટ છે, જેમાં ગ્રુપ 4 વાળાની ઇન્કમ સારી છે, બટ સ્ટીલ દે આર કન્સિડર રિલેટિવલી પુઅર કન્સિડરિંગ ધ ગ્રુપ 5. ક્લિયર? તો આગળ વધીએ. ટુ મેજર રિલેટિવલી પુઅર ઓર ઇન ઇન્કમ ઇનઇક્વાલિટી, જનરલી ફોર્મેશન ઓફ ઇન્કમ ગ્રુપ્સ લોરેન્સ કર્વ એન્ડ જીની કોએફિશિયન્ટ્સ આર યુઝફુલ. તો શું કહે છે? તો આપણે ટુ સ્ટડી ઓર ટુ મેજર રિલેટિવલી પુઅર ઓર ઇન ઇન્કમ ગ્રુપ ઇક્વાલિટી, તો આપણે શું જોઈએ? ઇન્કમ ગ્રુપ જોવાનું છે, લોરેન્સ કર્વ તો એન્ડ જીની કોએફિશિયન્ટ આપણને યુઝફુલ રહી છે શીખવા. આપણને આ મેજર કરવા માટે રિલેટિવ પોવર્ટી આપણે મેજર કરવું હોય તો આપણને આ બધા એના ફંક્શન્સ ઇન્કમ ગ્રુપના લોરેન્સ કર્વ, જીની કોએફિશિયન્ટ આર યુઝફુલ, ઇટ આર બેનિફિશિયલ. ક્લિયર? તો અહીંયા આપણે જોયું રિલેટિવલી પોવર્ટીનું આપણે ગ્રુપની વાત કરી છે. હવે આપણે વાત કરવાની છે ઇન્ડિકેટર્સ ઓફ પોવર્ટી. તો ઇન્ડિકેટર્સ એટલે ન્યૂ ટોપિક આપણે હવે લઈએ છીએ. તો ઇન્ડિકેટર્સ ઓફ પોવર્ટીમાં આપણે જોઈએ તો ધ લેવલ ઓફ પોવર્ટી એન્ડ ધેર components are called its indicators. તો શું કહે છે? તો કે levels of poverty and their components are called indicators. તો ઇન્ડિકેટર કોને કહેવાય? તો different level of poverty and their components are called indicators. In our country, various factors shows poverty are known as its indicators. Indicators are useful to know poverty and level of poverty. With this, we can know the nature and measurement of poverty. The indicators are as follow. તો ઇન્ડિયામાં શું છે? ઇન અવર કન્ટ્રી, ઇન્ડિયામાં ડિફરન્ટ ફેક્ટર્સ ઓફ પોવર્ટી છે. આપણને ખબર છે ડિફરન્ટ ફેક્ટર શોઝ ધ ઇન્ડિકેટર્સ ઓફ પોવર્ટી. તો એ યુઝફુલ છે આપણા ડિફરન્ટ લેવલ્સ ઓફ પોવર્ટીને ચેક કરવા માટે. તો એમાંથી આપણે આજે પહેલો ટોપિક લઈએ, ધેટ ઇઝ પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર. તો આજે આપણે આજે પહેલો પોઈન્ટ પર કેપિટા ઇન્કમમાં પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર જોવાનો છે. શેમાં જોવાનો છે? તો ઇન્ડિકેટર્સ ઓફ પોવર્ટીમાં આજે આપણે પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર જોવાનો છે. તો લેટ સ્ટાર્ટ અવર ફર્સ્ટ ટોપિક ઓફ ઇન્ડિકેટર્સ ઓફ પોવર્ટી, ધેટ ઇઝ per capita household consumption expenditure. Per capita household expenditure is the amount of income a family spend on an average of consumption of goods and services. It is calculated at the market price of durable goods like cars, washing machines, computer and so on. The nation's total spending on such goods is divided by total population to calculate this. The per capita consumption expenditure for developing countries is much lower than that of developed countries, and in this sense developing countries are poor. The following table shows us per capita. તો હવે પહેલા આપણે જોઈએ
તો પર કેપિટા એક્સપેન્ડિચર શું છે? તો કે પર કેપિટા એક્સપેન્ડિચર આપણે એમ કહીએ છીએ કે કોઈ ફેમિલી કોઈ એવરેજ ખર્ચો કરે છે કોઈ ગુડ્સ એન્ડ સર્વિસ માટે, આપણે એમ કહી શકીએ સ્પેન્ડ કરે છે કે ખર્ચો કરે છે કોઈ સ્પેશિયલી ગુડ્સ હોય છે. તો કેવા ગુડ્સ વાત કરે છે? તો કે આમાં ડ્યુરેબલ ગુડ્સની વાત કરવામાં આવી છે. તો આમાં ડ્યુરેબલ ગુડ્સ એટલે એક ફેમિલી છે તો એ ફેમિલી કોઈ ડ્યુરેબલ ગુડ્સ તો કે ગુડ્સ આપણે એમ કહીએ સમજીએ પહેલાં. તો કોઈ ફેમિલી કેટલો એવરેજ ખર્ચો, સામાન્ય ફેમિલી કે આ દેશની કોઈ આખી જનતા છે ટોટલ કરીએ એમાંથી ટોટલ ખર્ચો એવરેજ કરવામાં આવે ને એવરેજ ખર્ચો એક પરિવાર એક દેશની સમિતિ તો એવરેજ ખર્ચો કેટલો ગુડ્સ એન્ડ સર્વિસમાં કરે છે તેની વાત કરવામાં અહીંયા આવી છે. તો અહીંયા ડ્યુરેબલ ગુડ્સની વાત કરવામાં આવી. ખર્ચો કેવો? પણ ઇટ ઇઝ આ લખ્યું છે સેકન્ડ લાઇનમાં, ઇટ ઇઝ કેલ્ક્યુલેટેડ એટ ધ માર્કેટ પ્રાઇસ ઓફ ડ્યુરેબલ ગુડ્સ લાઇક કાર્સ, વોશિંગ મશીન, કોમ્પ્યુટર્સ એન્ડ સો ઓન. તો એ આવા ડ્યુરેબલ ગુડ્સની વાત કરું. કેલ્ક્યુલેટ કોની ઉપર કરવામાં આવે છે? તો કે લાઇક કાર્સ, વોશિંગ મશીન, કોમ્પ્યુટર્સ એન્ડ એક્સેટ્રા ઓર સો ઓન, એવા બધા જે છે એની વાત અહીંયા કરવામાં આવી છે. તો આવી રીતે બધાનું ટોટલ એક્સપેન્સને ટોટલ કરવામાં આવે છે. આપણે ટોટલ એક્સપેન્સને જે ખર્ચો એવરેજ કરે છે કન્ઝમ્સ કરે છે ગુડ્સ એન્ડ સર્વિસીસ વિચ આર ડ્યુરેબલ ગુડ્સ તો એને ટોટલ કરવામાં આવે છે. અને ટોટલ કર્યા પછી they are divided by total population અને એની જે એવરેજ નીકળે છે that average is called per capita household consumption. તો કઈ રીતે ફાઇન્ડ કરવાનું આવશે પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર? તો આપણે કહીએ ટોટલ એક્સપેન્ડિચર ડન બાય વન કન્ટ્રી ઓર ટોટલ પોપ્યુલેશન. તો આખી આબાદી શું કહે છે? ધ નેશન્સ ટોટલ સ્પેન્ડિંગ ઓન સચ ગુડ્સ, એટલે આખા દેશની જેટલી આબાદી છે એ બધા કેટલો ટોટલ ખર્ચો કરે છે કોઈ સ્પેશિયલી આવા ગુડ્સ એન્ડ સર્વિસીસ લેવા માટે ટોટલ કેટલો ખર્ચો કરે છે ડિવાઈડ બાય total population. What? Divided by total population. We can get per capita consumption expenditure. તો આ રીતે મળે. Once again I am repeating the formula. The nation's total expense means કોઈ આબાદીએ એક દેશની આબાદી કે એક દેશમાં ટોટલ આવા ગુડ્સ એન્ડ સર્વિસીસ માટે કેટલો ખર્ચો કરે છે એની વાત કરવામાં આવી છે. એને ડિવાઈડ બાય ટોટલ પોપ્યુલેશન પછી એમાંથી જે મળે છે એ આપણી પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર કહેવામાં આવે છે. તો અહીંયા એક વાત સમજવાની જરૂર છે કે ડેવલપિંગ કન્ટ્રીઝ છે કે અંડર ડેવલપિંગ કન્ટ્રીઝ તો એની ઇન્કમ આવી પર કેપિટા હાઉસહોલ્ડ એક્સપેન્ડિચર કન્ઝમ્પશન એક્સપેન્ડિચર લોઅર રહેશે. રીઝન તો આપણને ખબર છે ત્યાં આપણે ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન ઓછું હોય ત્યાં ઇન્કમ ઓછી હોય એટલે એની પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન ઓછી હશે. સામે ડેવલપ્ડ કન્ટ્રીઝ હશે તો એની ઘણી વધારે હશે. તો એની ઘણી વધારે છે બીકોઝ દે આર હેવિંગ પ્રોપર ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન ઇન્કમ ઓર એવરીથિંગ સચ વિચ દે નીડ. ડેવલપિંગ કન્ટ્રીઝ અને ડેવલપ કન્ટ્રીઝમાં ડિફરન્સ આપણને ખબર છે. વોટ આર ધ ડિફરન્સ ઓફ ડેવલપિંગ કન્ટ્રીઝ એન્ડ ડેવલપ કન્ટ્રીઝ? તો ત્યાં ઇન્કમની પેરિટી હોય ડિફરન્સ હોય છે ઇન્કમ બિટવીન ડેવલપ કન્ટ્રીઝ એન્ડ ડેવલપિંગ કન્ટ્રીઝ વચ્ચે ઇન્કમની તકલીફ હોય છે. તો અહીંયા આપણે જોઈએ કે વાત એમ કરવામાં આવે છે કે ડેવલપિંગ કન્ટ્રીઝમાં ડેવલપિંગ ખર્ચો કરવાની કેપેસિટી ઓછી હોય છે વેરેઝ ડેવલપ કન્ટ્રીઝની ખર્ચો કરવાની કેપેસિટી ઘણી વધારે હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે ભાઈ ડેવલપિંગ કન્ટ્રી જે છે એની પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર લોઅર હશે કમ્પેર્ડ ટુ ડેવલપ કન્ટ્રીઝ લાઇક અમેરિકા ઓર એક્સેટ્રા સચ કન્ટ્રીઝ. એની પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ઘણી વધારે છે. તો નીચે આપણને ફોલોઈંગ ટેબલ નંબર 5.4 માં પર કેપિટા એક્સપેન્ડિચરનો ખર્ચો આપ્યો છે. વર્લ્ડ બેંક ઓર્ગેનાઇઝેશનના ડેટા સોર્સમાંથી કલેક્ટ કરવામાં આવ્યો છે. તો એક સાઈડમાં ટેબલની એક સાઈડમાં કન્ટ્રીઝ લખેલી છે જેમ કે યુએસ, યુકે, જાપાન, પાકિસ્તાન, ચાઇના, ઇન્ડિયા અને બીજી સાઈડ ફિક્સ પ્રાઇસ ઓફ 2005 ઇન US ડોલર. તો એ એક સાઈડમાં આપી છે જેમાં 31,000, 25,000, 22,600, 1,400 એન્ડ 700 એમ આપેલું છે અલગ અલગ ઇન્ફોર્મેશન. તો અહીંયા બે ટેબલમાં બે બોક્સમાં આપેલું છે. તો એમાં યુએસની આપણે વાત કરીએ પહેલાં તો એની હાઈએસ્ટ છે. તો એની કેટલી હાઈએસ્ટ છે? તો એની ટોટલ 31,469
US ડોલર 2005ની રિપોર્ટ કહે છે. આ ઇટ ઇઝ ધ રિપોર્ટ ઓફ 2005. તો એની પર કેપિટા કન્ઝમ્પશન એક્સપેન્ડિચર યુએસની કેટલી હતી? તો એ હતી 31,649. પછી યુકે એની પછી તો કે એને 25,828. એની પછી જાપાન છે, જાપાનની 22,114. પાકિસ્તાનની તો 603, ચાઇનાની તો 1,420 અને ઇન્ડિયાની 725. આ શું છે? US ડોલરમાં કાઉન્ટ કરવામાં આવ્યું છે. એ 2005ની સાલની વાત કરવામાં આવી છે. ફિક્સ પ્રાઇસ ઓફ 2005 ઇન US ડોલર યર 2014. એટલે બેઝ યર અને 2005 લઈને આપણને વાત કરી છે. તો અહીંયા ઇન્ડિયાની કેટલી છે પર કેપિટા કન્ઝમ્પશન એક્સપેન્ડિચર? તો પર કેપિટા કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ઇન્ડિયાની 725 છે. વેરેઝ યુએસએની સૌથી વધારે 31,469 છે. ક્લિયર? તો હવે આપણે આગળ ટેબલ સમજીએ. અહીંયા આપણે એક્સપ્લેનેશન સમજીએ. એકોર્ડિંગ ટુ ધ એબાવ ઇન્ફોર્મેશન on the basis of base year conducted of year 2005 in year 2014. તો અહીંયા બેઝ યર કયું લેવામાં આવ્યું હતું? આપણે વાત કરીએ એમ 2005. કન્ડક્ટ ક્યારે કરવામાં આવ્યું હતું? તો 2014માં. 2014માં કન્ડક્ટ. તો આપણે જોઈએ હવે ધ પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર વોઝ $725 ઇન ઇન્ડિયા. તો ઇન્ડિયાની પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન કેટલી હતી? 2005 ને બેઝ યર કન્સિડર કરી અને 2014માં કાંઈ કરી તો કેટલી હતી? તો $725 US ડોલર હતી. એની સામે યુએસએની કેટલી હતી? તો યુએસએની 31,469, વેરેઝ યુકેની 25,828 અને જાપાનની 22,149 અને આપણું દુશ્મન દેશ પાકિસ્તાનની કેટલી હતી? તો એ 603 US ડોલર હતી. તો આ રીતે આપણે અલગ અલગ દેશની જોયું, ઇન્ક્લુડિંગ પાકિસ્તાન, ઇન્ડિયા, ચાઇના, USA, UK બધાની વાત કરી. તો બધાની અલગ અલગ પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન હતી. તો આપણે US, UK, જાપાન અને ચાઇનાની સામે કન્સિડર કરીએ તો આપણી ઇન્કમ ઓછી ગણાય. એમાં એસ્પેશિયલી USA, UK અને જાપાનની સામે આપણી ઇન્કમ તો વેરી લેસ વી કેન સે કમ્પેર ટુ ધીસ 3 કન્ટ્રીઝ. તો એની સામે આપણી ઇન્કમ બહુ જ ઓછી છે. તો અહીંયા આપણે ક્લિયર કન્ક્લુડ કરીએ છીએ આપણો ટોપિક પર કેપિટા હાઉસહોલ્ડ કન્ઝમ્પશન એક્સપેન્ડિચરનો. તો ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ સી લેવલ ઓફ માલ ન્યુટ્રિશન. શેનો ટોપિક છે? તો આપણે ડિસ્કસ કરીએ છીએ ઇન્ડિકેટર્સ ઓફ પોવર્ટીમાં લેવલ ઓફ માલ ન્યુટ્રિશન આપણે આવતા લેક્ચરમાં વાત કરીશું. આ લેક્ચર માટે થેન્ક યુ વેરી મચ એન્ડ જય હિન્દ.